ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। सद्गुरुदेव की जय। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। આજે પાંચમા અધ્યાયની શરૂઆત કરીશું આપણે, લેસન નંબર 8. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनेति नामिने। नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्यदेशतारिणे। श्रीला प्रभुपादने प्रणाम करीने અને શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં પ્રણામ કરીને આપણે સર્વ આપણને આ જ્ઞાન વધુ સુગમ રીતે સાંપડે. તો લેસન 8 ચેપ્ટર 5 ના પહેલા 12 શ્લોકો આપણે લેવાના છે. અને યસ, આજે જે સ્ટેટમેન્ટ્સ બોલે અને બીજી સેવા પણ આપવાની છે કે એનું ગુજરાતી પણ કરવાનું છે. સો યસ, પાદ પ્રભુ, would you like to start? Yoga Yes. system. Yeah. In the previous chapter, as a prelude to the Bhagavad Gita, many different paths were explained. This was all presented unsystematically. A more organized outline of the path would be necessary for action and understanding. In other words, by his question, he is clearing the path of Krishna consciousness for all students who seriously want to understand the mystery of the Bhagavad Gita. Purport 3.2. So ગયા અધ્યાયમાં આપણે જેમ જોયું કે ઘણા બધા અલગ અલગ માર્ગ બતાવવામાં આવ્યા છે. આ બધા જ પહેલા પણ બતાવવામાં આવેલા હતા, પણ એ કોઈ એક નિયમિત ઢબે નતા. આની એક વધારે પડતી ઓર્ગેનાઇઝડ એટલે કે સુનિયોજિત રૂપરેખા બનાવવાની જરૂર હતી અને જરૂરી ક્રિયાઓ અને સમજવા માટે એનો એક રસ્તો બનાવવાની જરૂર હતી. બીજા શબ્દોમાં કહીએ તો his question is clearing the એમના પ્રશ્નો દ્વારા એ કૃષ્ણ ભાવનામૃત તરફનો વિદ્યાર્થીઓનો જે રસ્તો છે, અને જે એવા વિદ્યાર્થીઓ કે જે વધારે ગંભીરતાથી સમજવા ભગવદ્ ગીતાના રહસ્યોને સમજવા માંગે છે, એમનો રસ્તો આસાન કરવો એમનો ઉદ્દેશ્ય. નહીં, ઇટ વોઝ ગુડ એટેમ્પ્ટ. કારણ કે બંને ભાષાની પકડ હોવી જોઈએ, નહીં તો બહુ મુશ્કેલ છે. ઓકે, ભગવદ્ ગીતાના ચેપ્ટર 3માં આપણે કર્મયોગ વિશે, કર્મકાંડ અને કર્મયોગ એના વિશે જાણ્યું. ચેપ્ટર 4માં જ્ઞાન યોગ વિશે જાણ્યું. ચેપ્ટર 5માં
કર્મ સંન્યાસ યોગ અથવા અગેન જ્ઞાન યોગ સાથેની કમ્પેરિઝન એ અને છઠ્ઠામાં ધ્યાન યોગ. That's how we will proceed. This chapter starts with a group exercise. So it is not based on this chapter. કારણ કે ત્રીજું અને પાંચમું ચેપ્ટર કર્મયોગ ઉપર જ ફોકસ કરે છે, રાઈટ? તો અહીંયા આગળ એને લઈ આવવાનો પ્રયત્ન છે કે આપણે એના 10 થી 16મા શ્લોક સુધી જે છે એને સ્ટડી કરીને એના જે સ્ટેટમેન્ટ છે અથવા એમાં જે ઉદાહરણો આપેલા છે એના જે ભાવાર્થમાં એને ટાંકીને આપણે કેવી રીતે જે વૈદિક યજ્ઞોની જે પરંપરા છે એ પરંપરાને ફોલો કરીને એનો આશ્રય લઈને આપણે કેવી રીતે શુદ્ધિકરણ કરી શકીએ. આમ જોવા જાવ તો એકદમ આપણો ગુજરાતી રોકડો શબ્દ એટલે સફાઈ આવે. આપણી સફાઈ કેવી રીતે કરી શકીએ, બીકોઝ ધીસ એન્ટાયર પ્રોસેસ ઓફ હ્યુમન લાઈફ ઇઝ અ પ્રોસેસ ઓફ પ્યોરિફિકેશન. પ્રભુપાદ કહે છે એમ આપણે બધા જે છીએ એ શુદ્ધિકરણની સફાઈની પ્રક્રિયામાંથી પસાર થઈ રહ્યા છીએ. સો આ જે વૈદિક યજ્ઞો છે એ કરીને કેવી રીતે આપણે ગ્રેજ્યુઅલી એટલે સટલ એકદમ ઇમિડિયેટલી નહીં પણ સ્ટેપ બાય સ્ટેપ, અને દેટ ઇઝ હાઉ એવરીથિંગ હેપન્સ, રાઈટ? તો ગ્રેજ્યુઅલી એને કેવી રીતે આપણે શુદ્ધિ થઈ શકીએ અને પછી આ ડિસ્કસ કરીને એને ચાર્ટ બનાવવાનો છે, રાઈટ? યુ કેન મેક ઇટ ઓન અ પેપર, એની કાઇન્ડ ઓફ. ઇફ ઇટ ઇઝ અ બ્લેન્ક પેપર ઇટ ઇઝ ગુડ, એટલે કે આખું કોરું હોય તો. લીટીઓ વાળું હોય તો એનીવે યુ કેન યુટિલાઇઝ, દેન ઓલ્સો ઇઝ નોટ અ પ્રોબ્લેમ. તો 10 થી લઈને 16 સુધીના ટોટલ 7 વર્સિસ એટલે કે શ્લોકો છે. અને લાઈક 10મું 11મું 12મું બધાના અલગ અલગ છે, 15માનો પણ અલગ, અને 13 ને 14 એને એક કર્યા છે. એટલે 16મો છોડી દીધો છે. તો 10 થી 15 એમ એટલે ટોટલ 5 ગ્રુપ બનશે અને સ્ટડી કરવાનું છે પરપટ પ્રભુપાદનો ભાવાર્થ 3જા અધ્યાયનો. આપણું ડિસ્કશન ભલે 5મા અધ્યાયનું હોય, સ્ટડી કરવાનું છે 3જા અધ્યાયનું અને એને પછી અહીંયા લઈ આવવાનું છે. હોપ ઇટ ઇઝ ક્લિયર. એની ક્વેશ્ચન ઇન ધીસ રિગાર્ડ ઇઝ વેલકમ. હરે કૃષ્ણ. 5 ગ્રુપ બનાવશું ને પ્રભુ? હા, તમે પણ બનાવી શકો છો પ્રભુ. એનીવે લેટ મી, બીકોઝ આઈ ડોન્ટ નો તમારા કમાન્ડમાં પછી કેટલા દેખાશે. 5 ગ્રુપ બનાવવાના છે, બરાબર છે? assign manually, assign automatically, include co-host. We are 10, તો બે ના ગ્રુપ બનશે. હે ને? ચાર્ટ બનાવવાનો છે, હે ને? એટલે નોટ પેન સાથે હોય એ જરૂરી છે. ઓકે, અસાઇન થઈ ગયું. હા, કર્યું તમે? હા, કર્યું છે મેં. વેરી ગુડ. સો તમને ઓપ્શન આવી રહ્યા છે બધાને જોઈન થવા માટે? નથી આવતા. ના, નથી આવતા. ક્રિએટ બટન દબાવો પછી આવશે. હવે આવી ગયું. એક કેતન પ્રભુ એકલા છે, એમની સાથે કોઈ નથી. તો એમને બીજા કોઈ ગ્રુપમાં એડ કરી દો. હા, એમાં હું મેન્યુઅલી જોઈન થઈ જાઉં એવો તો મારું આમાં નથી બતાવતું, તો હું કેતન પ્રભુ સાથે જોઈન થઉં. ઓકે, ને ટાઈમ પ્રભુ કેટલો છે? લેટ અસ ગીવ 5 મિનિટ્સ. જી. ઓકે, અને બોલવામાં પણ આપણે 2 મિનિટનો ટાઈમ રાખશું, બરાબર? જી પ્રભુ. ઓકે ઓકે.
Yes, Prabhu. 5 minutes. પ્રભુજી આપ મ્યુટ છો. Yes. You have closed the rooms, na? જી પ્રભુ 60 સેકન્ડમાં આવી જશે બધા. Okay. Let them come. Hare Krishna Prabhuji. Chalo, let us start. We'll start with group 5. અમારા 3. હું અને કેતન પારેખ પ્રભુ હતા. 3.15 નો પર્પટ હતો. એમાં સંસ્કૃતમાં બૃહદારણ્યક ઉપનિષદનો એક રેફરન્સ છે. અસ્ય મહતો ભૂતસ્ય નિસ્વસિતમ એતદ યદ ઋગ્વેદો યજુર્વેદઃ સામવેદો અથર્વાંગી રસ. એટલે કે ભગવાનના જે ઉચ્છ્વાસ છે એનાથી 4 વેદો છે એ ઉત્પન્ન થયેલા છે. અને પછી એમાં એક રેફરન્સ આપ્યો છે કે ભગવાન જે છે એની ઇન્દ્રિયો દ્વારા બદ્ધ નથી. બ્રહ્મ સંહિતામાં પણ કહેવામાં આવ્યું છે કે ભગવાન છે શ્વાસોચ્છ્વાસ દ્વારા બોલી શકે છે અને એમના નેત્રો દ્વારા ગર્ભાધાન પણ કરી શકે છે. અને સમગ્ર પૃથ્વી જે છે આખી જે પ્રકૃતિ જે છે એ એવી રીતે જ ઉત્પન્ન થઈ છે કે ભગવાન એના તરફ એક દ્રષ્ટિપાત કર્યો અને પ્રકૃતિનો જન્મ થયો. અને વેદોના નિદર્શન પ્રમાણે આગળ પણ કહેવામાં આવેલું છે કે વેદોના નિદર્શન પ્રમાણે ન કરવામાં આવતું દરેક કાર્ય છે એ પાપ કર્મ છે અને એના નિદર્શન પ્રમાણે કરવામાં આવતું કર્મ છે કૃષ્ણ ભાવનામૃત કર્મ છે. આવી રીતે પ્રભુ ચાર્ટમાં થોડુંક એ રીતે જરા ક્લોઝ લાવો કેમેરાની. હાજી. Let me spotlight. હા. ઓકે. બોટમ થી ટોપ પર જવાનું છે? સોરી. ટોપ થી બોટમ પર. જી. પહેલા સંસ્કૃતમાં જે છે રેફરન્સ છે એ રેફરન્સ લખ્યો છે. ઓકે. બૃહદારણ્યક ઉપનિષદનો રેફરન્સ છે. ઓકે. જી. પછી જે એનોલોજી જે છે કે ભગવાન છે દરેક ઇન્દ્રિય મતલબ કોઈ ઇન્દ્રિયો ઉપર ડિપેન્ડન્ટ નથી. એ નેત્રોથી ગર્ભાધાન કરી શકે છે અને એમના શ્વાસોચ્છ્વાસથી બોલી પણ શકે છે. અને નિદર્શન પ્રમાણે કર્મ. ઓકે. વેદોના નિદર્શન પ્રમાણે ન કરવામાં આવતું કર્મ છે એ પાપ કર્મ છે અને એના પ્રમાણે કરવામાં આવતું કર્મ જે છે એ કૃષ્ણ ભાવનામૃત કર્મ છે. ઓકે. ઓકે. ગ્રેટ. નાઇસ attempt. Okay, chalo. Hare Krishna. Hare Krishna. Let's go to the next team. Team number 4. દીપ્તિ માતાજી તમે કરો છો પૈસે? હા માતાજી કરું. હરે કૃષ્ણ પ્રભુજી. Hare Krishna. અમારે 3.30 હતો શ્લોક અને અમે બંને ડિસ્કસ કરી અને આ પ્રમાણે ચાર્ટ બનાવેલો છે. Okay. કે ટોટલ માણસો હોય તો એમાં 2 પ્રકારના હોય કે અર્પણ કરે છે અને અર્પણ કરતા નથી. તો એમાં અર્પણ કરે તો સ્મરણ કીર્તન અને સ્મરણ દ્વારા તો એ પાપમય સંજ્ઞા દોષથી અલિપ્ત થઈ જાય અને કૃષ્ણ ભાવનામૃતમાં સંકીર્તન યજ્ઞ કરે અને એ સુખી થાય. અને બીજા લોકો જે છે એ અર્પણ નથી કરતા તો એ પોતાના માટે ભોજન બનાવે ઇન્દ્રિય તૃપ્તિ માટે તો એ બધા પ્રકારના પાપને ખાય છે અને બીજો કઈ લાભ નથી થતો એટલે ચોર અને પાપી કહેવાય છે અને અલ્ટિમેટલી દુઃખી થાય છે. અને આ બ્રહ્મ સંહિતાનો રેફરન્સ છે 5.38 અને આ શ્લોક છે.
યસ, બહુ સરસ શ્લોક છે. પ્રેમાંજન છુરિત ભક્તિ વિલોચને સંત સદૈવ હૃદયેષુ વિલોકયંતિ. બહુ સરસ. ઓકે, હરે નાઇસ. કૃષ્ણ. હરે કૃષ્ણ. ગુડ અટેમ્પ્ટ. યસ. સો ભગવાનને અર્પણ કરીએ એ યજ્ઞ છે, ને નથી અર્પણ કરતા એ યજ્ઞ નથી. એપ્રોપ્રિએટ. યસ. ટીમ નંબર 3. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હું અને કનક માતાજી હતા, તો અમારા 3.12 હતો. તો આ શ્લોકમાં એવું કહેવામાં આવ્યું છે કે ભુક્તે સ્થેન એવ સ, એટલે જે મને ભોગ અર્પણ કર્યા વગર જે ફળોની પ્રાપ્તિ કરે છે એ નક્કી ચોર છે. તો એના રિગાર્ડિંગમાં અમે એક ચાર્ટ બનાવ્યો છું, બતાવું તમને. હજી ફોકસ આવ્યું નથી એવું લાગે છે, એકદમ બ્લર ના લાગે ના, એ બ્લર બેકગ્રાઉન્ડ છે એ હું ઓફ કરું છું. છે. ઓકે. ઓકે, તો આમાં કૃષ્ણ જે છે એ બધાને કાળી માતા, અહીંયા એઝ અ એક્ઝામ્પલ અલગ અલગ દેવો અને દેવીઓ આપેલા છે કે કાળી માતા માંસાહાર કરે કે બલિ ચડાવે, તો એના માટે કાળી માતાની પૂજા કરે છે મનુષ્ય લોકો. ઇન્દ્રદેવની પૂજા વરસાદ માટે કરે છે, લક્ષ્મીજીની ધન પ્રાપ્તિ માટે કરે છે, વિશ્વકર્માજીની ઇજનેરી કોઈ સફળતા માટે કરે છે. તો એ બધા દેવી દેવતાઓ ફળ આપે છે મનુષ્યને. અને જ્યારે આ બધાને જે મળે, આ ફળ આપવાની તાકાત કૃષ્ણ ભગવાન જોડેથી આવે છે. તો આપણે જ્યારે કંઈ પણ ફળ મળે તો એમને ધન્યવાદ કે એમને થેન્ક યુ કહેવાની સાથે આપણે જે એનું ફળ હોય એ કૃષ્ણ ભગવાનને, એ જે સર્વની ઉપર છે, એમને પણ આપણે ફળ અર્પણ કરવું જોઈએ. એવી રીતે છે. અને એના સિવાય શ્લોકમાં એવું કીધેલું છે કે આપણને જે પણ વરસાદ પાણી કે કોઈ પણ ખનીજ મળે એ બધું ભગવાન તરફથી જ મળે છે. તો એના વગર, એમના અર્પણ કર્યા વગર જે પણ રહીએ આપણે તો નક્કી ચોર છે, અને ચોરની ગતિ બહુ સારી હોતી નથી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. થેન્ક યુ. ગુડ એટેમ્પ્ટ. એક મેજર કરેક્શન છે અહીંયા આગળ કે આપણે જે કહીએ કે ફળ જે છે એ દેવી દેવતાઓને આપણે મળીએ ત્યારે એમને આપણે આભાર વ્યક્ત કરીએ, અને કૃષ્ણજીને પણ આભાર વ્યક્ત કરીએ. એટલે એ પ્રોસેસમાં આખી આપણી જે કૃષ્ણ ભાવનામૃતની મેઇન થીમ છે, આપણે એને એ કરીએ, સબડ્યુ કરી રહ્યા છીએ. એકચ્યુઅલી ધ પર્સન હુ હેઝ કમ સો ફાર ઇન કૃષ્ણ કોન્શિયસનેસ, અને અહીંયા સુધી આપણે આવ્યા હોઈએ અને ભગવદ્ ગીતાનું આપણું અધ્યયન થયું હોય તો ડેફિનેટલી અકામો મોક્ષ કામોવા, કંઈક ઈચ્છા હોય તો પણ ભગવાન પાસે જવાના છીએ, નથી હોય તો પણ ભગવાન પાસે જવાના છીએ, રાઈટ? અને ભગવાન પાસે જાશું ને જે કંઈ પણ ભગવાન આપશે અથવા તો નહીં પણ આપે, દેટ વિલ બી હિઝ ઓન. એને વિચાર્યું હશે કે આપણા માટે સારું શું છે, આપણા માટે જે સારું હશે એને કર્યું હશે. એટલે મળે તો થેન્ક યુ પણ, એટલે તમને કહેવું હોય આભાર તો પણ કૃષ્ણનો જ વ્યક્ત કરવાનો છે, રાઈટ? એટલે યસ, સામાન્ય મનુષ્ય માટે એની વાત છે કે ભાઈ એ દેવી દેવતા પાસે જાય ને એને ટેમ્પરરી ફળ મળે છે, પણ એને શક્તિ જે છે એ શ્રી કૃષ્ણજી પાસે આવે છે. પણ દેવોને પણ થેન્ક યુ કહીએ અને કૃષ્ણજીને પણ થેન્ક યુ કહીએ. સો દેટ ઇઝ સ્ટીલ અનડિસાઇડેડ માઇન્ડ છે. પ્રભુપાદ એમના એક લેક્ચરમાં કહે છે કે વ્યક્તિ જયારે એવું સમજી જાય કે કૃષ્ણ જ ભગવાન છે તો એનું 40% લાઈફ એની સક્સેસ થઈ ગઈ, પરફેક્શન આવી ગઈ, પૂર્ણતા આવી ગઈ. એમ કે ઇફ હી નોઝ કે ઇફ ધ કૃષ્ણ ઇઝ ધ ગોડ, એટલે આત્મ સાક્ષાત્કાર અથવા સફળતાની આ પહેલી ચાવી છે. પ્રભુપાદ યુઝ ટુ આસ્ક મેની ટાઈમ્સ, ભગવાન કોણ છે? તો કે કૃષ્ણ છે. ઓકે, પાસ. સો દેટ ઇઝ ધ વેરી બેઝિક થિંગ. ઓકે, યસ. નેક્સ્ટ ગ્રુપ નંબર 2. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જિજ્ઞેશ, તમે કરો છો એક્સપ્લેન? તમે ચાર્ટ બનાવ્યો છે? એકચ્યુઅલી મારે નેટવર્ક જતો રહ્યું હતું એટલે તમારી સાથે કઈ ચર્ચા જ નથી. ચાર્ટ બનાવ્યો તો છે, પણ એક્સપ્લેન તમે મારા કરતા વધારે સારી રીતે કરી શકશો એટલા માટે. પણ એકચ્યુઅલી મને તમારો ચાર્ટ જ ખબર નથી માતાજી. હું છે ને મારો ચાર્ટ પ્રેઝન્ટ કરી દઉં. ચલો. હા, કઈ વાંધો નહીં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઊંધું દેખાય છે કે નહીં? હા, હવે બરાબર છે. જરા આઉટ કરો. એકચ્યુઅલી મને હવે બરાબર છે. ઇઝ ઇટ ક્લિયર? હજી પણ પેજ દેખાય છે. હજી તમારો ચાર્ટ નથી દેખાતો. ભગવદ્ ગીતાનું પેજ દેખાય છે. હા, હવે આવ્યો. ઇઝ ઇટ ઓકે? યસ, ઇટ ઇઝ નાઉ ક્લિયર.
હા, એટલે શ્લોક નંબર 11 એમાં ભગવાન સમજાવે છે કે યજ્ઞો દ્વારા પ્રસન્ન થઈને દેવો તમને પણ પ્રસન્ન કરશે, અને એ રીતે માનવો અને દેવો વચ્ચેનો સહકાર અભ્યુદય થશે. એટલે ભગવાન એવું સમજાવે છે કે એટલીસ્ટ ચલો કૃષ્ણ ભાવનામૃતમાં નથી તો પણ દેવું તો પડશે. એટલીસ્ટ આ ભૌતિક જગતમાં પણ રહેવું હોય તો પણ યજ્ઞ કરવા જોઈએ, અને યજ્ઞથી કઈ રીતના કૃષ્ણ ભાવનામૃતમાં આપણે જઈ શકીશું. એટલીસ્ટ કારણ કે અલ્ટિમેટલી જે મુખ્ય ભોગતા છે એ કૃષ્ણ છે, ભલે ખબર હોય કે ના ખબર હોય. અલ્ટિમેટલી જે પરમ ભોગતા છે એ કૃષ્ણ છે. એટલે આમાં વેદોનો એક શ્લોક છે અહીંયા આપે છે, આહાર શુદ્ધો સત્વ શુદ્ધિ સત્વ શુદ્ધો ધૂર્ણ સ્મૃતિ સ્મૃતિર્લબ્ધે સ્વર્ગંથી ના વિમોક્ષાય. એટલે યજ્ઞ કરવાથી આહાર શુદ્ધ થાય, ને આહાર શુદ્ધ થાય એટલે આપણે કહીએ કે અન્ન એવો ઓડકાર, બરાબર. અને અન્ન એવો ઓડકાર એટલે એનાથી એવું થાય કે આહાર શુદ્ધ થાય તો સત્વ શુદ્ધિ થાય, એટલે કે ચેતનાને શુદ્ધિ થાય તો ઇન્દ્રિય એ સંયમિત કરી શકાય છે. ઇન્દ્રિય સંયમિત હોય તો ધીમે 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 આપણને સ્મૃતિ થાય, અને કૃષ્ણ સાથેનો જે સંબંધ છે એ આપણને રિયલાઇઝ થાય, અને અલ્ટિમેટલી મુક્તિ માર્ગ માટે આપણે ચિંતન કરી શકીએ અને કૃષ્ણ ભાવનામૃતમાં આવી શકીએ. એટલે યજ્ઞ સંપન્ન કરવાથી જે અનેક લાભો છે એમાં અલ્ટિમેટલી એક આ પણ લાભ છે કે કૃષ્ણ ભાવનામૃતમાં આપણે આવી શકીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેરી નાઇસ. બહુ સરસ. તો બહુ મહત્વનું છે આહાર શુદ્ધિ, રાઈટ. આહાર શુદ્ધિ વગર કશું જ શક્ય નથી, નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ. આહાર શુદ્ધિ નહીં થઈ તો મન શુદ્ધિ નહીં થાય, સ્મૃતિ શુદ્ધિ નહીં થાય, અને પ્રભુપાદ આગળ કહેશે, આપણે પ્રેઝન્ટેશનમાં પણ જોઈશું, દેન ઇટ્સ નોટ પોસિબલ. એની સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ ઇઝ નોટ પોસિબલ, રાઈટ. યસ, લાસ્ટ ટીમ નંબર 1 ને. હરે કૃષ્ણ પ્રભુજી, હું અમિતા માતાજી હતા, અને અમારો જે મીન્સ ચાર્ટ પહેલા બતાવીએ કે પેલું ડિસ્કસ બતાવો ને ચાર્ટ. હા, દેખાય છે. હા. એટલે પ્રભુજી આમાં જે કહે છે કે જે જીવોનો મીન્સ ભગવાન કહે છે કે વેદોની અંદર કે વેદોનો ઉદ્દેશ શું છે કે ભગવાનને જાણવાનો ઉદ્દેશ છે, બરાબર. અને બધી જીવો કેવું છે કે જે બધી જીવો છે એ પ્રથમ કેવું છે યજ્ઞ કરશે, અને યજ્ઞથી જે આહારની શુદ્ધિ થશે, અને એ આહાર જે એ શરીરની શુદ્ધિ કરશે, અને શરીરની શુદ્ધિ થવાથી સ્મૃતિની શુદ્ધિ થશે, અને એનાથી બુદ્ધિની શુદ્ધિ થશે, અને જે બુદ્ધિ મળવાથી કેવું છે એને આત્મા અને પરમાત્મા વિશે એના સંબંધની એને ખબર પડશે, અને એવી રીતે એ પછી જાણતો થશે, અને એવી રીતે એ મુક્તિને પામશે. અને જે યજ્ઞ કહેવામાં આવ્યું છે એમાં કેવું છે કે શ્રીમદ ભાગવતમની અંદર 15.32 ની અંદર જે સંકીર્તન ભગવાન કૃષ્ણ ભક્તિમય સ્વરૂપે એનો ઉલ્લેખ કરેલો છે કે આ કલયુગમાં જે લોકો બુદ્ધિશાળી છે તેઓ ભગવાનની તેમના પાર્ષદો સહિત સંકીર્તન યજ્ઞ કરશે. એવી રીતે આપણે ચૈતન્ય મહાપ્રભુજી આપણને હરે કૃષ્ણ મંત્રનું જે આપણને સંકીર્તન યજ્ઞ બતાવ્યો છે એ પ્રમાણે એ યજ્ઞ કરશે. અને આ યજ્ઞ કેવું છે બધી જીવો માટે બધું વેદોનું બધું જ્ઞાન બધું મેળવવું બહુ અઘરું છે, પણ જે આ સંકીર્તન યજ્ઞ છે એ સુગમ અને અલૌકિક છે. તો એ અને ભગવદ ગીતા બી 9.14 એનું સમર્થન કરે છે. માટે કેવું છે એને કૃષ્ણ ભાવનામૃત થઈને એટલે મીન્સ આવી રીતે જે શુદ્ધિ પોતાની શુદ્ધિ કરી અને આત્માને પરમાત્માનો સંબંધ જાણે પછી કૃષ્ણ ભાવનામૃતની અંદર આવી જશે, અને કાયમ ભગવાનનું એવી રીતે સંકીર્તન યજ્ઞ ચાલુ જ રાખશે, એટલે એવી રીતે એને પોતાની મુક્તિ પામશે. અને બીજું એક શ્રીમદ ભાગવતન 2.4.20 એટલે કે બધા યજ્ઞો છે, યજ્ઞો એ કેવું છે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે છે, અને સર્વ સૌંદર્ય અને બધાના એ સ્વામી છે, અને જીવ માત્રના રક્ષક છે, અને એમને જ એમનું આ જગતનું સર્જન કર્યું છે. એટલે કેવું છે બધી જીવોએ ભગવાનની વિષ્ણુ પ્રત્યાર્થી બધા યજ્ઞો કરવા જોઈએ, અને ચિંતા રહી તેની સુખ સુવિધા પૂર્વક જીવી શકે, અને એવી રીતે મીન્સ ભગવાનનું સ્મરણ અને સ્મરણ કરતા કે મીન્સ સુખ સુવિધા પૂર્વક જીવે, અને પછી પોતાનો દેહનો ત્યાગ કરીને ભગવત ધામમાં પાછા જઈ શકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ.
સો આઈ હોપ બધાનું કવર થઈ ગયું છે. બેસિકલી આજે સેક્શન છે આખો 10મા શ્લોકથી લઈને 16મા શ્લોક સુધીનો, આપણે 15મા સુધીનું કવર કર્યો. એ જે સેક્શન છે કર્મકાંડથી લઈને કર્મયોગ સુધી કેવી રીતે જવું એના ઉપરનો છે, રાઈટ. બધાને આપણે જે જોયા ચાર્ટ જોયા, બધાએ બહુ વ્યવસ્થિત રીતે એને ચાર્ટમાં મૂકવાનો પ્રયત્ન કર્યો છે. સો બેસિકલી કર્મકાંડ આપણે બધા પરિચિત જ છીએ. ઇવન કૃષ્ણ ભાવનામૃતમાં આવ્યા પહેલા પણ આપણને બધાને કર્મકાંડ ખબર છે. જાત જાતના આપણે યજ્ઞો કરાવતા હોઈએ છીએ, રાઈટ. ગણેશ યાગ કરાવીએ છીએ અને રુદ્ર યાગ કરાવીએ ને નવચંડી યજ્ઞ કરાવીએ ને જાત જાતના યજ્ઞો આપણે બહુ જ, એટલીસ્ટ ગુજરાતમાં તો બહુ પ્રખ્યાત છે, રાઈટ ને. બીજા બધા જગ્યાએ આપણને એટલું બધું ખ્યાલ ના હોય, પણ ગુજરાતમાં ઇટ ઇઝ વેરી વેલ એસ્ટાબ્લિશ કે યજ્ઞ યાગ જે છે એ કરાવવા જોઈએ. એનાથી વ્યક્તિ જે છે એ કંઈક સારું મેળવી શકે, ધન મળી શકે, નામના મેળવી શકે, કંઈક લાઈફમાં કંઈક જોઈતું હોય તો મળી શકે. એટલે બેસિકલી ભગવાન શ્રી કૃષ્ણજીએ આ જે જગત જે છે એ બધાને ઉત્સાહ આપવા માટે કે આ ભૌતિક જગત જે છે કે તમે કંઈક યજ્ઞ કરો, યજ્ઞ કરવાનો ઉત્સાહ આપવા માટે કર્યું છે. અને યજ્ઞ એટલે શું તો એ બહુ ઓછાને રિયલ ખબર હોય કે યજ્ઞ, મોટા ભાગના સમજે કે યજ્ઞ એટલે સ્વાહા, ધેટ્સ ઓનલી ધ યજ્ઞ, રાઈટ. અને આમ તમે ગુજરાતી મતલબ કરો તો યજ્ઞ એટલે બલિદાન, રાઈટ, સેક્રિફાઈસ કરવું એવું થાય. તો જેમ જેમ વ્યક્તિ આ માર્ગ પર આગળ વધે, રાઈટ, એમ એ યજ્ઞના કારણે એને જે કંઈ પણ ભૌતિક ફાયદો થતો હોય એ એને જોવા મળે. અને ધીરે ધીરે શરૂઆતમાં એને એવું જ હોય કે મારે કંઈક મેળવવું છે એટલે ભગવાન પાસે જાઉં છું, પણ ધીમે ધીમે જેને કહેવાય શુદ્ધિકરણ થઈ જાય અને એની પ્રગતિ થાય. એકચ્યુઅલી ભગવાન પાસે કોઈ પણ વિચાર લઈને જાય, ભલે ને ગમે તેટલી લેવાની ભાવના સાથે જાય, પણ એ પ્યોરિફાય થઈ જાય છે. અને આપણી પાસે ઘણા બધા દાખલા છે, રાઈટ. કરદમ મુનિ જાય છે અને પત્ની માગવા માટે જાય છે અને ભગવાન એને એ પણ આશીર્વાદ આપે છે, ન કેવળ પત્ની, તારા ઘરે પુત્ર બનીને પણ હું જન્મીશ, રાઈટ. ધ્રુવ મહારાજ જાય છે, ધ્રુવ મહારાજને પણ રાજ્ય પણ આપે છે અને પછી એને કહે છે કે આફ્ટર યુ કમ્પ્લીટ તને વૈકુંઠમાં જવા મળશે. એટલે એવા અનેક ઉદાહરણ છે. એનું પ્યુરિફિકેશન થઈ જાય છે. જે કમણા ભગવાન પાસે જાય છે એ શુદ્ધિકરણ થઈ જાય છે, રાઈટ. અને આખી પ્રોસેસ છે ને જે કર્મકાંડ અને જે કર્મયોગની, એ લોકોના મનમાં એક એવું કહી શકાય કે સહારો લેવાની ભાવના પણ ક્રિએટ કરે છે. નહીં તો પેલું શું છે કે અત્યારે એક માઇન્ડસેટ છે ને કે અમે તો ઇન્ડિપેન્ડન્ટ છીએ, અમને અમારે જે જોઈએ અમે કમાઈ લઈએ છીએ, અમને જે જોઈએ અમે મેળવી લઈએ છીએ. એમાંથી મુક્તિ લાવવા માટે પણ છે, રાઈટ. વી આર ડિપેન્ડન્ટ, વી હેવ વેરી લેસ ઇન્ડિપેન્ડન્સ. બાકી બધું જ જે છે આપણું સ્વતંત્ર નથી. આપણે કોઈને કોઈ રીતે કઈ ને કઈ વસ્તુ ઉપર સહારો લઈ રહ્યા છીએ, રાઈટ. સો આપણે જે ભૌતિકવાદી લોકો જે છે એમને ખબર પડે કે ખરેખર કશું હાથમાં નથી. વરસાદ પડશે કે નહીં પડે, ધાન્ય પાકશે કે નહીં પાકે, ને કેટલું પાકશે, ને કશું, નથિંગ ઇઝ ઇન કંટ્રોલ. અને કૃષ્ણજી આપણને એક્સપ્લેન કરે છે કે જે આ યજ્ઞના ફળ જે કોઈ પણ હોય છે એને જો કોઈ એમ જ લઈ લે કે આ મારી શક્તિનું, આ મારી બુદ્ધિનું પરિણામ છે, તો ભુજ્ય તે ત્વગમ પાપા એ પચંત્યાત્મ કારણાત. બહુ સ્ટ્રોંગ વર્ડ યુઝ કરે છે ભગવાન, રાઈટ. કોઈને ડરાવવા માટે નહીં. ઇવન આપણે ત્યાં ભગવદ્ ગીતામાં લોકો લેવલ 1માં આવતા હોય, ઇવન બિયોન્ડ ધેટ લેવલ્સ ઓલ્સો, એમને જયારે આ શબ્દ આવે તો એમને એવું લાગે કે ભગવાન ધમકી આપે છે બંદૂક મૂકીને. ના, એવું નથી. ભગવાન કહે છે કે ભાઈ પાપ જ છે. જો તમે એમ સમજીને કહો કે આ મારું છે તો ઇટ ઇઝ ડેફિનેટલી સીન. એટલે એ વસ્તુ પર આપણે મહત્વનું કે યજ્ઞ વગર કંઈ પણ કરીએ. યજ્ઞ એટલે શું? તો નૈવેદ્ય કરીએ છીએ ને આપણે. નૈવેદ્ય એટલે ભગવાનને ઓફર કરવું દે, બરાબર. એના સિવાય જે કંઈ પણ કરીએ એ બધું પાપ છે. એના સિવાય ખાઈએ તો, રાઈટ, ધેટ યુ હેવ ઓલરેડી એક્સપ્લેન. અને આપણા બધાનું કર્તવ્ય જે છે, આપણે બધાની જે સામાજિક ફરજો જે છે એ પણ યજ્ઞમાં આવે છે. પ્રભુપાદ એક્સપ્લેન્સ ધીસ વેલ કે આપણી જે ડ્યુટીઝ છે ને, ફરજો જે છે, અવર ડ્યુટી એઝ અ ગૃહસ્થ, રાઈટ, હાઉસ હોલ્ડર ઇઝ ઓલ્સો અ યજ્ઞ. કેમ? તો કે ભાઈ આપણે આપણા કર્તવ્ય બજાવતા જે કંઈ પણ આપણને ફળ મળ્યા છે, એ જે ફળ છે, દાખલા તરીકે ધન મળે છે આપણને, તો એ ધન જે છે એ આપણે આપણા અને કુટુંબના ભરણ પોષણ માટે વાપરીએ છીએ. એ કુટુંબ જ્યારે કૃષ્ણ ભાવના ભાવિત હોય તો ધેટ મીન્સ કે આપણે એનું યજ્ઞ કરી રહ્યા છીએ, રાઈટ. એટલે આપણા કુટુંબમાં કૃષ્ણ ભક્તિ હોય તો ઇટ ઇઝ અ યજ્ઞ ઓનલી. પછી આપણા જે ધન આવે, ધનમાંથી આપણે કૃષ્ણ ભાવના ભાવિત કર્મ માટે જે ધનનો ઉપયોગ કરીએ તો ધેટ ઇઝ ઓલ્સો એ યજ્ઞ, રાઈટ.
સો દેટ્સ હાઉ ઇટ ઇઝ. આપણા કર્તવ્યો, આપણી ફરજો પણ યજ્ઞ છે, રાઈટ? કારણ કે એમાં પણ ઘસાવવું પડે છે, એમને એમ તો થતી નથી, રાઈટ? સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને જેમ જેમ આપણે આ યજ્ઞમાં ભાગ લેતા જઈએ એમ એમ આપણે આધ્યાત્મિક રીતે આગળ વધતા જઈએ છીએ. અને એનું કારણ છે કે આ યજ્ઞની આખી પ્રોસેસ જે છે એ વેદોમાં વર્ણવેલી છે, અને વેદો એ ભગવાને આપેલા છે, રાઈટ? અને એનીવે આપણે બધાને ખબર છે કે યજ્ઞ સંકીર્તને પ્રાહે યજંતી સુમેધસા 11મા સ્કંદમાં કહે છે, બરાબર? એટલે ભગવાન કહે છે કે સંકીર્તન યજ્ઞ છે એ સુમેધસા, બુદ્ધિશાળી લોકોનો યજ્ઞનો પ્રકાર છે. અને 10મા અધ્યાયમાં પણ કહે છે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, રાઈટ? સો લાઈક ધેટ એવું કહી શકાય કે આ વેદોનો ડાયરેક્ટ આદેશ છે, ને વેદો એટલે કે ભગવાનનો ડાયરેક્ટ આદેશ છે. એટલા માટે આપણે કરવું જોઈએ. અને યજ્ઞો કરતા કરતા શું થાય કે આપણો મિથ્યા અહંકાર જે છે નાશ થાય, નાશ થવો જોઈએ. નહીં તો યજ્ઞ કર્યું યોગ્ય ના કહેવાય. જો મિથ્યા અહંકાર પકડાઈ રહે તો મારી એક જેને કહેવાય ને કે એક માલિકીપણાની ભાવના પકડાઈ રહે, અને માલિકીપણાની ભાવના જો પકડાઈ રહે તો આપણું આધ્યાત્મિક વિકાસ થાય નહીં. એટલા માટે જેમ જેમ આપણે આ યજ્ઞ કરતા જઈએ એમ એમ આપણને આધ્યાત્મિક પ્રગતિ થાય ને માલિકીપણાની ભાવના જે છે ઓછી થાય. 3 જ કારણ છે જેના કારણે આપણે અહીંયા છીએ. સેન્સ ઓફ ઓનરશિપ એટલે કે માલિકીપણાની ભાવના, એન્જોયરશિપની ભાવના એટલે કે ભોગવવાની ભાવના, અને કંટ્રોલરશિપની ભાવના, એને કંટ્રોલ કરવાની ભાવના. તો આ 3 ભાવનાઓ જે છે યજ્ઞ કરવાથી ધીરે ધીરે ગ્રેજ્યુઅલી શબ્દ છે, બરાબર? ડ્રાસ્ટિકલી શબ્દ નથી, ગ્રેજ્યુઅલી જે છે એ આપણને આગળ લઈ જાય છે. એટલે સેન્સ ગ્રેટિફિકેશન ઇન અ લિમિટેડ વે ઇઝ અલાઉડ, રાઈટ? વેદો જે છે, વેદોમાં યજ્ઞની આખી પ્રક્રિયા શેના માટે છે? તો યજ્ઞ કરવાથી જે જોઈતું હશે મળશે ને એ મળશે, તો એના કન્સ્ટ્રેન્ડ વે, રાઈટ? સેન્સ ગ્રેટિફિકેશનને કન્સ્ટ્રેન કરવાનો પ્રયત્ન કરે છે ઇન્દ્રિય તૃપ્તિને, અને કન્સ્ટ્રેન કરીને છેવટે એવી પરિસ્થિતિ સુધી પહોંચવાનું કે એકદમ શુદ્ધ જેને કહેવાય ને કે ભક્તિ થઈ શકે. ઇટ મે બી પ્યોર ડિવોશનલ સર્વિસ, રાઈટ? સો that way we can progress. Okay, chalo, let us start with same place where we left. Okay, જિગ્નેશ પ્રભુ વાંચીને ગુજરાતી કરવાનું સેવા લેશો. Hare Krishna. Hare Krishna. By performance of yajna, once eatable we can send it. યજ્ઞ કરવાથી જે ખાદ્ય પદાર્થો છે તે શુદ્ધ થાય છે. In simplified food stuff, once very existence become purified, અને પ્યોર ખાદ્ય પદાર્થ એટલે શુદ્ધ થયેલા ખાદ્ય પદાર્થો એ ઉપયોગ કરવાથી પોતાનું એક્ઝિસ્ટન્સ એટલે અસ્તિત્વ છે એ શુદ્ધ થાય છે. By the purification of existence, fine tissue in the memory become sanctified. અને અસ્તિત્વ શુદ્ધ થવાથી બ્રેઇનની અંદર આવેલા જે ફાઇન આવે એટલે કે એકદમ નાના જે ટીસ્યુ છે મેમરીના, સ્મૃતિના, એ જે ટીસ્યુ છે એ શુદ્ધ થાય છે. મેમરી ઇઝ સેન્ટિફાઈડ, વન કેન થિંક ઓફ ધ પાર્ટ ઓફ ત્યારે મેમરી છે એ શુદ્ધ થાય છે, પવિત્ર થાય છે. વન કેન થિંક ઓફ ધ પાર્ટ ઓફ યસ, બહુ યસ, વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, રાઈટ? કેમ અત્યારે મોટા ભાગના 99.99 જેટલા બી નવડા લઈ લો, મોટા ભાગના લોકો કેમ જીવન મરણમાંથી મુક્તિ કરવાનું નથી વિચારતા? કારણ કે આ લેવલ સુધી જ નથી પહોંચતા. એ લેવલ કયું છે કે આપણા બ્રેઇન ટિશ્યુઝ જે છે, નાની નાની કોશિકાઓ, એ કોશિકાઓ સેન્ટિફાઈ થતી જ નથી. સેન્ટિફાઈ મીન્સ પવિત્રીકરણ, અથવા તો યસ, પવિત્રીકરણ કહી શકાય. તો એ પવિત્રીકરણ જ ના થયું હોય એટલે તમે કોઈને કહો ને કે ભાઈ આ જન્મ મૃત્યુમાંથી ઉગરવાનું, ગાંડા થયા છો યાર, જવા દો ને, કે શાંતિથી મજા કરો, નેટફ્લિક્સ પર જુઓ, ટીવી જુઓ, આમ કરો તેમ કરો, ઘણું બધું જોવાનું, સાંભળવાનું, મોજ મજા લેવાની છે. નોબડી એગ્રીઝ, કારણ કે એટલું ડેવલપમેન્ટ જ ના થયું. અને પ્રભુપાદ કેટલું સટલી આમ કહી દે છે આપણને કે તમે આ લેવલ સુધી આવ્યા છો ને જો તમે એમ સમજો છો કે જન્મ મૃત્યુમાંથી મુક્ત થવું જોઈએ, ધેટ મીન્સ કે આપણું એ જે ડેવલપમેન્ટ જે છે એ ઘણું વધી ગયું છે, રાઈટ? અને બીજાની પાસે એવી એક્સપેક્ટેશન ન રાખી શકાય કે દરેક જણ લેવલ પર આવ્યું હોય. એ જ્યાં સુધી શિલા પ્રભુપાદ જેવા શુદ્ધ ભક્તના શબ્દો સુધી ના પહોંચ્યા હોય એના શરણે, ત્યાં સુધી એને આ ડેવલપમેન્ટ જ ના થાય, રાઈટ? અને એ કેવી રીતે થાય? એ કેમ નથી થતું બધાનું? તેનું કારણ છે કે અત્યારે તો બહુ જ ફ્રીડમ છે. ઝોમેટો છે, સ્વિગી છે,
એનીથિંગ વી નીડ નોટ ટુ કાંઈ પણ જોઈએ આંગળીના ટેરવે. હવે તો પછી બીજું કંઈક આવ્યું છે. વિધિન ઇવન ઘરે પેલા પાઉચ બી ઘરે આપી જાય વિધિન 10 મિનિટ્સ ઓર સો, આઈ ડોન્ટ નો. તો આપણે એક ક્રાઇટેરિયા જ કાઢી નાખ્યો છે કે આનું શું મહત્વ છે. આપણે એનું મહત્વ જ નથી સમજાતો. તો આપણી અંદરનું જે મહત્વ છે અહીંયા આગળ બ્રેઇનનું, એ મહત્વ પણ જતું રહ્યું છે, રાઈટ. અને ધેન ઓબ્વિયસલી પછી તો ઈચ્છા જ ના થાય કે અહીંયાથી બહાર નીકળવું છે. ભાઈ અહીંયા જે છે, જે ધમાકા પડે છે ખાઈ લેશું, પણ અહીંયા જ મજા છે આપણને. એટલે પેલું પ્રભુપાદ એમ લેક્ચર્સમાં દાખલો આપે કે ગધેડો છે ને એવું જ માને કે આ માલિક જે ઢહેડા કરાવે છે, ઢહેડા નહીં કરું ને તો કે ખાવા નહીં મળે હાજે. પણ કે એને ખબર નથી કે હાજે જયારે એને છૂટો મૂકી દે છે ત્યારે જે બહાર પેલું છૂટું ઘાસ ઉગ્યું હોય છે એ જ ખાવાનું છે. તો એમ બી એને મળશે, એ નહીં કરે તો પણ, છતાંય પેલો ચાબુક માળે ને રોજ વજન ઉપાડીને જાય. એટલે વી આર લાઈક ધેટ. એટલે વી આર સો ફોર્ચ્યુનેટ વી હેવ કમ ટુ ધ વર્ડ્સ ઓફ શિલા પ્રભુપાદ. અને સો દેટ આપણું જે છે એટલીસ્ટ આપણને પ્રસાદની ખબર પડી, ને પ્રસાદ ખાતા ખાતા આપણને ખબર પડી ઇન ધ સેન્સ કે રિયલાઇઝેશન થયું. પહેલા તો ખબર પડે, રિયલાઇઝેશન ધીરે ધીરે જેમ જેમ પ્રસાદ ગ્રહણ કરતા જઈએ ને આપણે બિના પ્રસાદનું ન ખાવાનું આપણે સ્ટ્રિક્ટ કરતા જઈએ, એમ આપણને આ રિયલાઇઝેશન અંદર વધારે ઉતરે, સોંસરું ઉતરી જાય, રાઈટ. બહુ સરસ. યસ. પ્રજાપતિ કર્મકાંતિ કર્મયોગ. Lord Vishnu is worshipped in all yagnas as the chief beneficiary. બધા જ યજ્ઞો આપણે ભાગવતમમાં ઠેર ઠેર યજ્ઞોની કથા આવે કે યજ્ઞ ચાલતો હતો ને આમ ને તેમ, ઇન્ક્લુડિંગ દક્ષ પ્રજાપતિનો યજ્ઞ, ફેમસ યજ્ઞ જે બધાને ખબર છે. તો એમાં અલ્ટિમેટ જો યજ્ઞ એકદમ સક્સેસફુલ થાય તો કોણ, કેવી રીતે, એની ક્રાઇટેરિયા શું? તો કે ભગવાન સાક્ષાત આવીને દર્શન આપે તો સમજવું કે યજ્ઞ ઇઝ મોસ્ટ સક્સેસફુલ. અધરવાઇઝ ઓલ્સો યજ્ઞ સફળ થાય. દાખલા તરીકે દ્રુપદી યજ્ઞ કર્યો હતો તો યજ્ઞમાંથી એને જોઈતો હતો એવો પુત્ર અને પુત્રી નીકળ્યા, રાઈટ. દૃષ્ટદ્યુમ્ન અને દ્રૌપદીજી નીકળ્યા. એવી રીતે દશરથ મહારાજે યજ્ઞ કર્યો હતો, તેમાંથી પેલો ખીર પ્રસાદ નીકળ્યો અને એમને કૌશલ્યા માતાજીને, સુમિત્રાજીને, કૈકેયીજીને આપ્યો, રાઈટ. એવી રીતે ઘણા બધા યજ્ઞો છે જેની સફળતા હોય જ છે, પણ અનએક્સપેક્ટેડલી કોઈ એક્સપેક્ટ નથી કરતું કે એટલો સફળ થશે કે ભગવાન પોતે આવીને દર્શન આપશે, પણ અનએક્સપેક્ટેડલી ભગવાન આવે છે. ઘણી જગ્યાએ ભાગવતમમાં ચર્ચા છે અને આશીર્વાદ આપે છે. તો બેસિકલી જેવી રીતે ભગવાન આઈ થિંક 5મા અધ્યાયનો 29મો, ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરિદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. ભોક્તારમ યજ્ઞ તપસામ એટલે બધા જ યજ્ઞો જે છે એના અલ્ટિમેટ બેનિફિશિયરી ભગવાન વિષ્ણુ છે અથવા શ્રી કૃષ્ણજી છે, રાઈટ. અને વિષ્ણુને શ્રી કૃષ્ણજીને અલ્ટરનેટિવલી યુઝ કરેલા છે. એટલે વી નીડ નોટ ટુ કન્ફ્યુઝ between that we have discussed at length in other sessions. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે જો બધા યજ્ઞોના ભોગતા ભગવાન હોય તો ધેટ મીન્સ કે આપણે જે આ કર્તવ્ય બજાવી રહ્યા છીએ એને પણ યજ્ઞ કીધું. આપણે આગળ થોડી ચર્ચા કરી કે આપણી જે ફરજો છે, જે કમાવાની ફરજ છે, એ આપણે જ્યારે કામ કરવા જઈએ છીએ, બિઝનેસ કરવા કે નોકરી કરવા, એ પણ એને પણ યજ્ઞ ગણ્યો છે. તો એના પણ અલ્ટિમેટ ભોગતા ભગવાન હોવા જોઈએ, રાઈટ. મારું જે કંઈ પણ ફાઇનાન્શિયલ પ્લાનિંગ હોય એ પ્લાનિંગ એ રીતનું હોવું જોઈએ કે I can ultimately devote more time, more energy and more resources. These three things for Krishna consciousness. Time એટલે કે 24 કલાકમાંથી કેટલો સમય હું કૃષ્ણ ભાવનામાં આપી શકું છું, બરાબર. more time. પછી more focus or more energy. More energy means કે શક્તિ, કે મારી પાસે જે કંઈ પણ પ્રકારની શક્તિઓ છે, શરીરની શક્તિ છે તો સેવામાં કેવી રીતે ઉપયોગ કરી શકું, ધનની શક્તિ છે તેને કેવી રીતે કૃષ્ણ ભાવનામૃતમાં કૃષ્ણજી માટે ધન હું વાપરી શકું, મારી પાસે ઇન્ફ્લુઅન્સની શક્તિ છે, હું ઘણા બધા લોકોને ઇન્ફ્લુઅન્સ કરી શકું છું, તો હું કેવી રીતે એ બધા લોકોને કૃષ્ણજીના ચરણે લઈ આવી શકું, ભગવદ્ ગીતાનું જ્ઞાન આપી શકું. સો દેટ ઇઝ શક્તિનો ઉપયોગ, એનર્જી અને ટાઈમ અને રિસોર્સિસ મીન્સ જે કોઈ પણ આપણી પાસે જે કંઈ પણ વસ્તુ હોય, વ્યક્તિઓ હોય, આપણી પાસે જે કંઈ પણ સાધન સામગ્રી હોય, રાઈટ. દાખલા તરીકે કોમ્પ્યુટર, મોબાઈલ બધાની પાસે હોય, ઇન્ટરનેટ બધાની પાસે હોય, પણ એ રિસોર્સિસ તમે શેમાં ઉપયોગ કરો છો? ડુ આઈ યુટિલાઇઝ ધીસ કોમ્પ્યુટર, ધીસ મોબાઈલ, ઇન્ટરનેટ ફોર ધ કૃષ્ણ કોન્શિયસનેસ, ઓર હું બીજા કોઈ પર્પસ માટે યુઝ કરું છું? નો, દેટ ઇઝ હાઉ વી શુડ ડુ ઇટ. ઓકે. તસ્માત સર્વગત બ્રહ્મ નિત્ય યજ્ઞ પ્રતિનો હિતમ. All pervading transcendence is eternally situated in the acts of sacrifice. So all pervading transcendence એટલે કે જે સર્વવ્યાપી ભગવાન છે, જે દિવ્ય, એ હંમેશા જે આપણા યજ્ઞના કાર્યોમાં
હોય છે. એટલે પ્રભુપાદ કહે છે, અને લિટરલી કહે તો જેવી રીતે આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે બોલીએ તો કૃષ્ણ ઇઝ ડાન્સિંગ ઓન યોર ટંગ, પ્રભુપાદ એવું કહે છે. એટલે જે કોઈ પણ યજ્ઞના કાર્યો છે એમાં સાક્ષાત શ્રી કૃષ્ણ વસેલા છે. એટલે એવી રીતે નામ યજ્ઞ જે છે એ પણ કીર્તન, એ પણ યજ્ઞ છે, અને એમાં પણ શ્રી કૃષ્ણ સાક્ષાત વસેલા છે. એટલે આપણી જે કોઈ પણ એક્ટિવિટીમાં આપણે સેન્ટરમાં શ્રી કૃષ્ણજી રાખીએ તો એ આપણને આજે બલિદાન જે છે, યજ્ઞ જે છે, સેક્રિફાઈસ જે છે એનું પૂરેપૂરું અને સારું ફળ મળે છે. ઓકે, પ્રવર્તિકા ચક્ર, ધીસ ઇઝ અ સાયકલ. ચાલો કેતન પ્રભુ વાંચીને ગુજરાતી કરવાની સેવા કરશો. હરે કૃષ્ણ પ્રભુજી. This is a cycle. આ એક ચક્ર છે. We are living on food grains. આપણે આહાર ઉપર આધાર રાખીએ છીએ. Grains, vegetables, they are actually our food. એટલે ધાન્ય, શાકભાજી એ આપણા મેઇન ખોરાક છે. Now I am living and getting energy by eating grains and vegetables. અત્યારે હું જે મને શક્તિ મળી રહી છે એ આપણે ધાન્ય જે ખાઈએ છીએ અને જે શાકભાજી જે ખાઈએ છીએ એના દ્વારા જ આપણને પ્રાપ્ત થાય છે. And how my energy should be used. અને હવે આપણે એ શક્તિને કેવી રીતે વાપરવી જોઈએ. It should be utilized for the purpose of from where I am getting that energy. તો એ જે આપણને શક્તિ પ્રાપ્ત થાય છે ખોરાક ખાવાથી અને ધાન્ય ખાવાથી, તો આપણે એવી જ જગ્યાએ વાપરવી જોઈએ કે જ્યાંથી આપણને એ શક્તિ પ્રાપ્ત થઈ છે અથવા જે આપણી શક્તિનો સ્ત્રોત છે. I am getting energy from the Supreme Lord by supply of food of this food stuff. તો એ જે શક્તિ અથવા એ જે એનર્જી જે છે એ મને ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી મળે છે, જે સુપ્રીમ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે છે. કેવી રીતે? તો કે એ જ આપણને ધાન્યની બધાનું આપણને મળે છે, એના દ્વારા જ આપણને મળે છે. Therefore, my energy should be utilized for the service of the Supreme Lord. તો પછી મારે એ જે શક્તિ મને જે પ્રદાન થઈ છે ધાન્ય ફૂડ ખાવાથી, એ શક્તિનો પણ મારે ઉપયોગ એમની સેવા માટે જ વાપરવો જોઈએ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની સેવા માટે જ મારે એ શક્તિનો ઉપયોગ કરવો જોઈએ. ભગવદ્ ગીતા 3જો અધ્યાય 11 થી 19. લોસ એન્જલસ, ડિસેમ્બર 27, 1968. થેન્ક યુ. હરે કૃષ્ણ. સો પ્રભુપાદને લેક્ચરમાં એક સરસ વાત કહે છે કે હજી પણ તમને જો વિશ્વાસ ના હોય તો થોડી ચોખાની ને ઘઉંની ફેક્ટરીઓ નાખી આપો, કે ફેક્ટરીમાં ચોખા બનાવી આપો, ઘઉં બનાવી આપો. If you can't do that, then you should understand you are obliged to Krishna. બહુ સરસ કહે છે. નૈવ કિશ્ચિત કરોમેતિ યુક્તો મન્યેત તત્વવિત. Yes, a person in the divine consciousness, although engaged in seeing, hearing, touching, smelling, eating, moving about, sleeping and breathing, always knows within himself that he actually does nothing at all. આ બહુ જબરદસ્ત સ્ટેટમેન્ટ છે કે આપણને બહારથી એવું જ લાગે કે આ આપણા જેવું જ કામ કરે છે. દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદ તો એ જયારે હતા તો બહારના લોકોને એવું લાગે નહીં, આ પણ કે અમારી જેમ જીવે છે અને આ પણ અમારી જેમ ખાય છે, પીવે છે, અમારી જેમ જ સુઈ જાય છે અને થોડી વાતો કરે છે. આમના મને અમારામાં ફેર શું? પણ પ્રભુપાદ કહે છે કે એકચ્યુઅલી એ કશું જ નથી કરતો. રાઈટ, હી ઇઝ નોટ બાઉન્ડ. જેવી રીતે ભગવાન કહે છે ને કે હું નમે કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા, એટલે મને કર્મના ફળો બાંધતા નથી ને મને એની સ્પૃહા પણ નથી, ઈચ્છા પણ નથી. રાઈટ, એવી રીતે ભગવાનના ભક્તોને એમના ગુણો ઓટોમેટિકલી મળી જાય છે. કે જેવી રીતે તમે આપણે વાત થઈ હતી સૂર્યની નજીક જાઓ એમ ગરમી વધતી જાય, કારણ કે સૂર્યમાં ગરમી છે. એવી રીતે ભગવાનની જેમ નજીક જઈએ એમ આપણામાં એમના ગુણ પણ આવતા જાય. રાઈટ, સો દેટ ભગવાનના ભક્તો જે હોય છે એ કશું જ નથી કરતા. પ્રભુપાદ એમના એનીવે આગળ આવે છે. બહુ સરસ સ્ટેટમેન્ટ છે. યસ, નૈવ કિંચિત કરોમેતિ. A Krishna consciousness person never thinks that I am doing something. Even if you ask him that are you going such and such place, he will say I do not know when I shall go, but when Krishna will ask me or allow me to go, I shall go. એટલે કૃષ્ણ કોન્શિયસ માણસ હોય એ કદી એવું વિચારતો નથી કે હું કંઈક કરી રહ્યો છું. તમે એને પૂછો કે તમે આ જગ્યાએ જવાના છો તો કે મને આઈ ડોન્ટ નો, પણ હું જઈશ. જો કૃષ્ણજીની ઈચ્છા હશે મને કહેશે તો હું જઈશ. એમના ગુરુ મહારાજનો દાખલો છે. એમના ગુરુ મહારાજ પણ પરિવાજકાચાર્ય હતા. એ પણ એક જગ્યાએ રહેતા નહોતા, ફર્યા કરતા હતા. રાઈટ, ઇનફેક્ટ એ એમનું એક સ્ટેટમેન્ટ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજનું કે મારી કુંડળી જે છે ને એ કૃષ્ણએ ફેરવી નાખી. એકચ્યુઅલી એમની કુંડળીમાં લખ્યું હતું કે એમને આખા વિશ્વના પ્રવાસો કરીને એમને આખા વિશ્વમાં કૃષ્ણ ભાવનામૃત ફેલાવવાનું છે, પણ એમની કુંડળી કૃષ્ણએ ફેરવી નાખી અને એ બહાર ના ગયા
અને પ્રભુપાદની દ્વારા એ કામ કરાવડાયું. એટલે ઇટ વોઝ લાઈક ધેટ. પણ એમને જયારે પણ પૂછવામાં આવતું કે તમે ક્યાં જવાના છો, તેવું કે હા કૃષ્ણની ઈચ્છા હશે તો જઈશ, કૃષ્ણએ કીધું હશે તો જઈશ. આપણે એમની કોપી નથી કરવાની, પણ ટુ અન્ડરસ્ટેન્ડ કે એ લોકો કયા લેવલ પર હોય છે, રાઈટ. I am saying this from my practical experience from my Guru Maharaj. He would never say I am going, I am doing. No, if Krishna desires, then I shall do. If Krishna desires, then I shall go. કારણ કે એમને અનુભવ હતો, એમની કુંડળીમાં ક્લિયરલી લખ્યું હતું કે he will travel across the world for many times and he will spread the message of Krishna consciousness, Bhakti and ચૈતન્ય મહાપ્રભુનો ઉપદેશ કરશે. પણ he did not go. એટલે that is very important કે કૃષ્ણની ઈચ્છા હોય તો જ જવાય ને અવાય. પ્રભુપાદ જયારે અહીંથી નીકળ્યા ઇન્ડિયાથી, ત્યારે નક્કી કરીને નીકળ્યા હતા કે હવે 70 વર્ષ સુધી મહેનત કરી, અહીંયા કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર થતો નથી એટલે ઇન્ડિયામાં પાછો નહીં આવ, રાઈટ. અને પછી ત્યાં આગળ ભગવાનની સામે એકવાર ઉભા હોય છે ને, પછી તરત જ એમને આદેશ મળે છે અને એ કહે છે કે મને આદેશ આપ્યો કે હવે તારે જવાનું છે વૃંદાવનમાં, હું અહીંયા કરતા પણ અનેક ગણા વૈભવથી ત્યાં હું વિરાજીશ. યુ હેવ ટુ. સો હી કેમ. એટલે ધેર લાઈફ ઇઝ લાઈક ધેટ. હું કરું છું, હું જઉં છું એવું હોતું નથી. The absolute truth covered by Maya is called matter. Matter dovetailed for the cause of absolute truth regains its spirituality. Krishna consciousness is the process of converting the illusory consciousness into Brahman or the Supreme. એટલે આ ભૌતિક પદાર્થો, જે માયાવાદી લોકો એવું કહે છે કે ભૌતિક પદાર્થો જે છે અસત્ય છે, અથવા ભૌતિક જગત અસત્ય છે, રાઈટ. પણ પ્રભુપાદ કહે છે એ અસત્ય નથી, એ ટેમ્પરરી છે. એ પણ ભગવાનની શક્તિનો એક ભાગ છે, રાઈટ. પણ એ માયાથી કવર થયેલો છે, એટલા માટે એને ભૌતિક કહે છે, રાઈટ. અને એને આપણે જો ડવટેલ કરીએ તો આપણે આપણી એની સ્પિરિચ્યુઅલ ક્વોલિટી જે છે, એની જે આધ્યાત્મિકતા જે છે એમાં રહેલી, એ આપણે માણી શકીએ. દાખલા તરીકે એ જ ખાવાનું છે, એ જ ખોરાક છે, પણ જયારે કૃષ્ણજીને સમર્પિત કરીને આપણે જયારે એને લઈએ છીએ તો આખી સ્પિરિચ્યુઅલ ક્વોલિટી બની જાય છે, રાઈટ. ઇટ કમ્પ્લીટલી ટ્રાન્સેન્ડ્સ. એ જ શબ્દો છે, ભગવદ્ ગીતાના શબ્દો છે અને ભાગવતમના શબ્દો છે. એમાં પણ કોઈને એબીસીડી કે ક ખ ગ જ લાગે, પણ એ જ જયારે આપણે ભાગવતમને ભગવદ્ ગીતાના શબ્દો સ્વરૂપે લઈએ તો ધેટ ઇઝ સ્પિરિચ્યુઅલ, રાઈટ. એ જ લોકો સાથે મળવાનું છે અને વાતચીત કરવાની છે. આવી જ રીતે તમે બીજી કોઈ ઝૂમ મિટિંગ પણ કોઈ કાર્ય માટે કરી રહ્યા હો, રાઈટ, તમારા પ્રોફેશન માટે, અને એ જ વસ્તુ તમે અત્યારે કૃષ્ણ ભાવના માટે કરી રહ્યા છો, તો આખી એની પ્રભા ચેન્જ થઈ ગઈ, રાઈટ. એ સ્પિરિચ્યુઅલ બની ગઈ. તો કૃષ્ણ કોન્શિયસનેસ જે છે એ આ આપણી જે માયાની ભ્રમણમાં નાખનારી જે ચેતના છે, એને આપણને બ્રહ્મની ચેતના અથવા તો આધ્યાત્મિક ચેતનામાં પરિવર્તન કરવાની પ્રક્રિયા છે. The more activities of the material world are performed in Krishna consciousness or for Vishnu only, the more the atmosphere becomes spiritualized by complete absorption. પ્રભુપાદને એક વખત એક ફોરેન પત્રકાર પૂછે છે કે તમે આમ તો બધા બહુ સાયન્ટિસ્ટોના ઉધડા લઈ લ્યો છો, પણ તમે બધા સાયન્ટિસ્ટ ઇન્વેન્શન્સના તો ઉપયોગ કરો છો, આટલી બધી શોધનો, તમે પ્લેનમાં અવર જવર કરો છો, તમે માઇક્રોફોનનો ઉપયોગ કરો છો, તમે ટાઈપરાઇટરનો ઉપયોગ કરો છો, તમે લેટર્સ લખો છો, મેળવો છો, તો આ બધું શું છે? આ બધું તો ભૌતિક વસ્તુનો ઉપયોગ થયો ને. તો પ્રભુપાદ કહે છે કે જેટલો પણ ભૌતિક વસ્તુઓનો ઉપયોગ કૃષ્ણ ભાવનામૃતમાં કરશું, એટલું વધારે ને વધારે સ્પિરિચ્યુઅલાઇઝ એન્વાયરમેન્ટ થશે અને એટલું જેના એના શોધવા વાળાને ફાયદો થશે, રાઈટ. અધરવાઇઝ બીજું બધું તો જે છે દેટ ઇઝ વેસ્ટ ઓફ ટાઈમ એન્ડ મની. એટલે જેટલું એકચ્યુઅલી એમના ગુરુ જે છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમને આ શરૂઆત કરેલી. એમને જયારે શરૂઆત કરી ને તો જે લોકો પણ એ વખતે બીજા જે દંભી પંડિતો, બ્રાહ્મણો કે જે કોઈ પણ હતા, એ થૂ કરતા હતા કે સાધુ થઈને કે વ્હીકલનો ઉપયોગ કરાય, રાઈટ. એ વખતે પણ જેટલા પણ પ્રમાણમાં વ્હીકલ હતા, એ વખતે લગભગ બધા જ જેટલા સંપ્રદાય હતા, કોઈ પણ સંપ્રદાયના સાધુ જે છે એ બધા જ ચાલીને જ જતા, એ વ્હીકલનો ઉપયોગ નહોતા કરતા, રાઈટ. લાઈક શરૂઆતમાં મોબાઈલ આવ્યો તો નન ઓફ ધ મોન્ક્સ હેડ અ મોબાઈલ, રાઈટ. પણ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે એ બહુ જ ફોરસાઇટેડ હતા. હી ઇમિડિયેટલી એક્સેપ્ટેડ કે જે વસ્તુ કૃષ્ણ ભાવનામૃતમાં ઉપયોગમાં આવી શકે ઇમિડિયેટલી વાપરવાની, રાઈટ. દાખલા તરીકે તમને એક ઉદાહરણ આપું તો ઝૂમના માધ્યમથી જે આ ભગવદ્ ગીતાનો આપણો કોર્સ ચાલે છે, બરાબર, 18 દિવસનો, અને એના પછીના આપણો ભક્તિ શાસ્ત્રી સુધીના બધા જ કોર્સ, જેવું પણ લોકડાઉન થયું, બીજા બધા જ જગ્યાએ તમે જુઓ તો એકદમ જેને કહેવાય ધાર્મિક વિધિઓ બધી એકદમ ઠપ પડી ગઈ હતી. પણ ઇમિડિયેટલી ISKCON જે છે ઇમિડિયેટલી આને પિકઅપ કરી લીધી કે નહીં, વી હેવ ટુ ફાઇન્ડ આઉટ ધ વે
અને આ ટેકનોલોજી છે, લેટ અસ યુટિલાઇઝ ધ ટેકનોલોજી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ. કેટલી બધી સફળતા મળી, રાઈટ? આ ચાલુ શરૂ ના થયું હોત તો આજે આપણો આ ભક્તિ શાસ્ત્રી કોર્સની પણ ચર્ચા ના થઈ રહી હોત. એટલે એમને એવું કીધું છે કે જેટલું પણ આપણી પાસે મટીરિયલ, ભૌતિક જગતમાં જેટલી પણ એડવાન્સ શોધો છે, જે કંઈ પણ શક્તિ છે, એનો ઉપયોગ વધારે ને વધારે કૃષ્ણ ભાવનામાં કરવાનો છે, રાઈટ? લાઈવ દર્શન આવે છે આપણી પાસે, આપણે લાઈવ મંગલા આરતી એટેન્ડ કરી શકીએ, આપણે લાઈવ ઘણું બધું આપણે જે કરી શકીએ છીએ એ વાતાવરણને સ્પિરિચ્યુઅલાઇઝ કરશે. અધરવાઇઝ ટેકનોલોજી તો મિસયુઝ થવાની છે. Okay, this is the last thing of today. It is 5.56. I think, let me see, 5.2 verse and purport and discuss significant statements. That will take time. I don't think we can take it next time. Falgu and Yukta Vairagya. Okay. Slides બહુ ઓછી છે હવે આગળ. There are very minimal slides. Okay, 4 slides are there. Slides we will complete and exercise we will do next time. Okay, let's do like that so that we don't have much time next time. Gnan athwa knowledge, knowledge that one is not this material body but spirit soul is not sufficient for liberation. Oh my God, કેટલું મોટું સ્ટેટમેન્ટ છે કે કોઈને એવું ખબર પડી જાય કે હું શરીર નથી, આત્મા છું, તો એ મુક્તિ માટે પૂરતું નથી. One has to act in status of spiritual soul. Realization હોવું જોઈએ. પોપટિયું જ્ઞાન એ તો સમજો કે પહેલું પગથિયું છે, એના પછી રિયલાઇઝેશન કેટલું ડીપ છે, ખરેખર એ રીતે બિહેવ કરી શકીએ છીએ, વર્તણૂક કરી શકીએ છીએ, વિચારી શકીએ છીએ એ રીતે, that is required. પ્રભુપાદના સ્ટેટમેન્ટ્સ. એક્ટિવિટીઝ performed in full knowledge strengthen one's advancement in real knowledge. એટલે ફૂલ નોલેજ કે હું શરીર નથી, આત્મા છું, અને એ રીતે જ્યારે આપણે કામ કરીએ છીએ કે હું ભગવાનનો સેવક છું અને મારું કામ છે ભગવાનની સેવા કરવાનું, તો એ આપણને સાચા જ્ઞાન તરફ દોરી જાય છે. સાચું જ્ઞાન શું છે કે આઈ શુડ ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ અને નેવર ફોરગેટ કૃષ્ણ, રાઈટ? One should understand that factually nothing belongs to anyone. Then where is the question of renunciation? આપણે એમ માનીએ કે મારી આટલી બધી પ્રોપર્ટી છે, ધન છે મારી પાસે, આટલું બધું, આટલી ઇન્ફ્લુઅન્સ છે, પણ પ્રભુપાદ કેવું જોરદાર સ્ટેટમેન્ટ છે કે આપણું કશું જ નથી, તો તમે શું ત્યાગ કરવાના? કોઈ એમ કે હું બધું ત્યાગ કરી દઉં તો વી કાન્ટ રિનાઉન્સ એનીથિંગ. આપણું છે જ નહીં કશું. જે ખિસ્સા ખાલી વાળો માણસ હોય એ શું ત્યાગ કરવાનો? એવી રીતે વન હુ નોઝ ધેટ એવરીથિંગ ઇઝ કૃષ્ણાસ પ્રોપર્ટી ઇઝ ઓલવેઝ સિચ્યુએટેડ ઇન રિનાઉન્સિએશન. એટલે ભલે ને કરોડો રૂપિયા હોય છતાંય પણ એવી રીતે જીવતો હોય કે બધું જ કૃષ્ણનું છે, તો એ ખરેખર સાધુ છે. ભલે ને એ તમને લાગે કે આમાં જીવે છે, બહુ જ ऐशोआरामમાં જીવે છે, છતાં એ સાધુ છે. આપણે આવા દાખલા જોયા હતા, રાઈટ? ઘણા બધા ચૈતન્ય ચરિતામૃતમાંથી પણ આપણે એવા દાખલા જોયા હતા, ડિસ્કસ કર્યા હતા કે જેમાં આપણને લાગે કે ખરેખર આમ પૈસાવાળો માણસ છે, પણ એકચ્યુઅલી હી ઇઝ અ સાધુ. બાય માઇન્ડ હી ઇઝ અ સાધુ. Since everything belongs to Krishna, everything should be employed in the service of Krishna. This perfect form of action in Krishna consciousness is far better than any amount of artificial renunciation by a sannyasi of the Mayavadi school. એટલે પ્રભુપાદ પાસે દંડો લઈને જ ફરે છે. જ્યાં આગળ પણ કંઈ આવે તો પ્રભુપાદ ફટાક દઈને મારી દે. કારણ કે ઘણા બધા એવા સંન્યાસીઓ છે કે જે બધું જ છોડીને માનવાવાળા છે, પણ પ્રભુપાદ કહે છે નહીં, everything should be employed in service of Krishna. Actually અહીંયા આગળ પ્રભુપાદ ડિટેચમેન્ટ અને એટેચમેન્ટ બહુ ક્લિયર કરે છે કે ડિટેચમેન્ટનો રસ્તો જે છે ને એ યોગ્ય નથી કે બધું છોડી દઉં, હું આ શરીર નથી, આ જગત સત્ય નથી, એવી રીતે જેમ જેમ નથી નથી કરીને સાંખ્ય યોગ અથવા જ્ઞાન યોગ છે એનો પ્રભુપાદ ફટકો મારે છે કે નો, દેટ ઇઝ નોટ પ્રોપર વે ઓર દેટ ઇઝ નોટ રાઇટ વે. રાઇટ વે ઇઝ કે એવરીથિંગ ઇઝ કૃષ્ણ. હું પણ કૃષ્ણનો છું, બધી વસ્તુઓ કૃષ્ણની છે, સમય કૃષ્ણનો છે, સો ઇટ શુડ બી યુઝ ફોર કૃષ્ણ. એટલે એટેચમેન્ટ ઇઝ બેટર દેન ડિટેચમેન્ટ. પ્રભુપાદ એવું કહે છે. One is therefore filled with peace in Krishna consciousness, but one who is entangled in profit calculation for sense gratification cannot have that peace, right? Cannot have. કેટલું એકદમ સ્ટ્રોંગ સ્ટેટમેન્ટ છે, બરાબર? શાંતિ તો નહીં જ મળે, એવું બહુ ક્લિયરલી કહે છે કે ઇન્દ્રિય તૃપ્તિમાં લાગશું તો શાંતિ તો નહીં જ મળે. This is the secret of Krishna consciousness. Realization that there is no existence besides Krishna is the platform of peace and fearlessness. કૃષ્ણ સિવાય બીજું કાંઈ જ નથી, એ રિયલાઇઝેશન થાય તો શાંતિ અને અભય બંને પ્રાપ્ત થાય, રાઈટ? સો વિલ કન્ક્લુડ ટુડે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ
पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। भगवद गीता की जय। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। हरे कृष्ण प्रभु।